મિત્રો, કિસાન સન્માન નિધિ યોજનાની અંદર સરકાર દ્વારા એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે। 12 કરોડ જેટલા ખેડૂતો આ સુવિધાનો લાભ મેળવતા હતા, તેમને હવે આ સુવિધાનો લાભ છે તે નહીં મળે। આ અંગેની માહિતી છે તે તમને આજના વિડીયોમાં આપવાની છે, તો થોડો ટાઈમ કાઢી આ વિડીયોને અંત સુધી જોજો। મિત્રો, કિસાન સન્માન નિધિ યોજનાની અંદર જ્યારથી આ યોજના શરૂ થઈ ત્યારથી ખેડૂતને દર 4 મહિને 2000નો હપ્તો ખેડૂતના ખાતાની અંદર નાખવામાં આવે છે। અત્યાર સુધી આ યોજનાની અંદર 9 હપ્તા છે તે ખેડૂતને મળી ગયા છે। આ યોજના છે તેની અંદર સરકાર છે તે ડાયરેક્ટ ખેડૂતના ખાતાની અંદર રૂપિયા જમા કરાવે છે અને આનું સ્ટેટસ છે તે ખેડૂત ઘર બેઠા તેના મોબાઈલની મદદથી જોઈ શકે છે કે કઈ બેંકના ખાતાની અંદર કઈ તારીખે રૂપિયા જમા થયા છે તેની માહિતી ખેડૂતને ઘર બેઠા મળી જાય છે। આ વર્ષની શરૂઆતમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કિસાન સન્માન નિધિ યોજનાનો 10મો હપ્તો છે તે ખેડૂતના ખાતાની અંદર નાખવામાં આવ્યો છે। ત્યારે આ યોજનાની અંદર થોડાક ફેરફાર છે તે પણ થયા છે। તેની અંદર જોઈએ તો એક KYC છે તે પણ ફરજિયાત કરવામાં આવ્યું છે। સાથે સાથે હમણાં એક મોટો ફેરફાર થયો છે, તેની માહિતી છે તે પણ આપણે આગળ વિડીયોની અંદર જોઈ લઈએ। મિત્રો, તમે PM કિસાન સન્માન નિધિ યોજનાની સાઇડ ઉપર આવશો તો આ સાઇડ ઉપર આ યોજનાને લગતી તમામ માહિતી છે તે તમને અહીંયા ફાર્મર કોર્નરની મદદથી મળી જશે। કેટલા ખેડૂતને આ યોજનાની અંદર લાભ મળે છે, કેટલામાં હપ્તાની અંદર કેટલા ખેડૂતને આ યોજનાની અંદર લાભ મળ્યો છે તેની ડિટેલ છે તે પણ અહીંયા આપેલી છે, તમે જોઈ શકો છો। હવે જે આપણે ફેરફારની વાત કરીએ તો અહીંયા બેનિફિશિયરી સ્ટેટસની અંદર તમે જશો। આ બેનિફિશિયરી સ્ટેટસની મદદથી ખેડૂતો છે તે તેમના હપ્તાની સ્થિતિ જોઈ શકે છે, તેનું આખું ખાતું છે તે જોઈ શકે છે। મિત્રો, અહીંયા આધાર નંબર અને એકાઉન્ટ નંબર જે બેંક ખાતા નંબર છે તેના દ્વારા અથવા તો આધાર નંબર દ્વારા તમે આ યોજનાની અંદર તમારું સ્ટેટસ છે તે ચેક કરી શકો છો। મિત્રો, પહેલાં અહીંયા ત્રીજો ઓપ્શન છે તે આપવામાં આવતો હતો, મોબાઈલ નંબરનો ઓપ્શન હતો, જેની મદદથી પણ ખેડૂતો છે તે પોતાનું સ્ટેટસ છે તે સરળતાથી જોઈ શકતા હતા। પરંતુ આ મોબાઈલ નંબરનો ઓપ્શન છે તે અત્યારે હટાવવામાં આવ્યો છે। તેના પાછળનું કારણ છે તે પણ જવાબદાર છે, કારણ કે કોઈ પણ વ્યક્તિ કોઈપણના મોબાઈલ નંબરની મદદથી સર્ચ કરીને તેનો ડેટા છે તે જોઈ શકતી હતી। સરકારને ફરિયાદ મળવાના કારણે આ ઓપ્શન છે તે હટાવવામાં આવ્યો છે। હવે આ યોજનાની અંદર તમે આધાર નંબર અથવા તો એકાઉન્ટ નંબર છે તે આપી તમારું સ્ટેટસ છે તે જોઈ શકશો। મોબાઈલ નંબરનો ઓપ્શન છે તે હટાવવામાં આવ્યો છે, કારણ કે કોઈપણ વ્યક્તિના મોબાઈલ નંબર કોઈપણ સાથે હોય તો તે સરળતાથી તેમનો મોબાઈલ નંબર નાખીને કોઈપણ વ્યક્તિનો ડેટા છે તે જોઈ શકતા હતા। પરિણામે સરકારે આ યોજનાની અંદર ફેરફાર કર્યો છે, મોબાઈલ નંબરનો ઓપ્શન છે તે હટાવવામાં આવ્યો છે। હવે આધાર નંબર અને એકાઉન્ટ નંબર આ બે નંબરની મદદથી તમે તમારું સ્ટેટસ છે તે જોઈ શકશો। તો આ એક ફેરફાર સરકાર દ્વારા હમણાં જ કરવામાં આવ્યો છે, જેની માહિતી તમને આજના વિડીયોમાં આપી છે।